વેલકમ બેક. અને આજે આપણે ફાસ્ટ ફોરવર્ડ રિકોલ સિરીઝમાં આજે આપણે એસેના પેપરને સમજીશું કે એસે રાઇટિંગની મેથોડોલોજી એક્ઝેક્ટલી મારા હિસાબે તમારે કેવી એડોપ્ટ કરવી જોઈએ. સો લેટ અસ સ્ટાર્ટ. સી, જીપીએસસી નું જે પેપર છે પેપર 3 એમ બહુ ક્રિટિકલ પેપર હું એને માનું છું. ધીસ ઇઝ લાઈક મેક ઓર બ્રેક પેપર. 150 માર્ક્સ. એની અંદર તમારે ટોટલ 3 એસે લખવાના છે, બરાબર, 3 સેક્શનમાંથી. અને ત્રણેય સેક્શનમાં એક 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 એસે તમારે ચૂઝ કરવાનું. 1 2 3 1 1 1 ઈચ. ચલો, આ વસ્તુ સમજવી બહુ જરૂરી છે. અને પછી આપણે એની મેથોડોલોજીને ફાસ્ટ ફોરવર્ડમાં રિકોલ કરવું છે. પેપરનો હેતુ શું છે? કે પેપરને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે જેથી કોઈ પણ કેન્ડિડેટ છે એની કઈ કઈ વસ્તુ ચેક થાય છે. જુઓ, નોલેજ, કે એને કેટલી વસ્તુઓમાં ખબર પડે છે, એ કેટલી હદે અવેર છે, રાઈટ, એને કેટલી હદે જ્ઞાન છે આજુબાજુની વસ્તુઓની. સો ધેટ વિલ ફર્સ્ટ થિંગ વિલ બી નોટેડ એઝ સબ્જેક્ટ મેટર, કે તમને વિષય વસ્તુ કેટલી ખબર છે. બરાબર, કોઈ પણ ટોપિક તમને આપે, હમણાં આપણે યુપીએસસી ના એક બે પેપરનું જસ્ટ બ્રીફ લઈ લઈશું, રિસન્ટ પેપરનું, રાઈટ, અને આપણે આ બધી વસ્તુઓને સમજી લઈશું. સો ફર્સ્ટ વન ઇઝ ધી નોલેજ ઓફ ધી ઓવરઓલ સબ્જેક્ટ મેટર. બરાબર, વેરાયટી ઓફ સબ્જેક્ટ્સ, મતલબ તમને ડાયવર્સ એરિયા આવશે. And what I mean by diverse area is at least one could be environment, બરાબર, one could be science, one could be economy, this, and one or two could be philosophical. I think કે 9 માંથી 3-4 એસે આની આજુબાજુ તો હશે જ, બરાબર. And one or two could be social challenges or social aspects. These are the almost fixed dimensions. રાઈટ, લેટ અસ સી. નીચે પણ તમને આ જ જોવા મળશે. પહેલી વસ્તુ સબ્જેક્ટ મેટર. સેકન્ડ વસ્તુ કે તમારે સસ્ટેન ટુ ચેક ધેર ટેસ્ટ candidates ability to compare a sustained piece of writing in formal essay. બરાબર, હવે હંમેશા કેવું હોય, આ વર્ડ બહુ ઇમ્પોર્ટન્ટ છે, સસ્ટેન પીસ ઓફ રાઇટિંગ. ઘણી વાર કેવું હોય કે ફોર એક્ઝામ્પલ તમારે પોઈન્ટ એ છે, પોઈન્ટ બી છે, રાઈટ, તમે અત્યારે એ છો, યુ આર અ કેન્ડિડેટ, ધીસ ઇઝ પોઈન્ટ બી, જેના પર તમારે લખવાનું છે. આઈડિયલી યુ શુડ રાઇટ સમથિંગ વિચ એકચ્યુઅલી બ્રિંગ્સ એક્ઝામિનર લોજિકલી અન્ડરસ્ટેન્ડ ઓલ ધી ડાયમેન્શન્સ અબાઉટ બી, અને એક યુનિફોર્મ પેટર્નમાં જોઈએ. મોટા ભાગના એસેમાં તમને શું જોવા મળશે ખબર છે? એસે વિલ વીવર. એકાદ વાર તમે ટોપિકમાં ગયા, પછી ટોપિકથી ડાયવર્ટ થયા, પછી રિલેવન્ટ એક્ઝામ્પલ અથવા તો એક જ ટોપિક પર બહુ બધું ખેંચાઈ ગયું, ફરી પાછા આયા અને અમુક આસ્પેક્ટને સાવ ઓછા કવર થયા, એન્ડ ધેન યુ વિલ બી રીચિંગ યોર ગોલ, રાઈટ. તમારે એક બેલેન્સ ફોર્મમાં, એક આર્ગ્યુમેન્ટેટિવ ફોર્મમાં એસે લખવાનું છે, રાઈટ. તો આટલી વસ્તુ થઈ. જો એમાં કઈ કઈ વસ્તુ ટેસ્ટ કરશે? કમ્પોઝ અ વેલ આર્ગ્યુડ પીસ ઓફ રાઇટિંગ. એટલે મેં તમને કીધું હતું, એસે ઇઝ ઓલ અબાઉટ આર્ગ્યુમેન્ટ્સ, બરાબર. એસેમાં કઈ સાચું ખોટું નથી હોતું. એક વસ્તુ બહુ ઈઝી છે, એસે ઇઝ નોટ અબાઉટ બિંગ રાઈટ ઓર રોંગ, ઇટ્સ અબાઉટ જસ્ટિફાઈંગ યોર પોઈન્ટ ઓફ વ્યૂ. બરાબર, કોઈ પણ વસ્તુને તમારે જસ્ટિફાઈ કરવી હોય, બરાબર, ઘણી વાર આપણે બે ફ્રેન્ડ્સ વચ્ચે કે કોઈ બી વ્યક્તિ વચ્ચે કોમ્યુનિકેશન કે ક્વારલ થાય, બરાબર, કોન્ફ્લિક્ટ થાય, તો આપણે શું કરીએ? બે એકબીજા જોડે આર્ગ્યુ કરે બાય ગિવિંગ સમ પોઈન્ટ્સ, અને વચ્ચે વચ્ચે રિયલ લાઈફ એક્સપેરિમેન્ટ, એટલે એક્ઝામ્પલ મારે ધાર દઈને, ઓલા દિવસે તે આવું કર્યું હતું, લાસ્ટ ટાઈમ તમે આવું બોલ્યા હતા, રાઈટ. સો એ રીતે નથી કરવાનું, બટ એસે ઇઝ એસેન્શિયલી અ વેલ આર્ગ્યુડ પીસ ઓફ રાઇટિંગ. ધેન કોહેરેન્ટ, એટલે એક જ સિક્વન્સમાં, એક જ કમ્પ્લીટનેસ સાથે તમારે એની આજુબાજુ જ રહેવાનું છે. અને અગેન અવેરનેસ. જુઓ, અવેરનેસ ઓફ ધ ટોપિક ઇઝ એસેન્શિયલી ક્રિટિકલ. ટોપિક કયા પૂછાશે એને છેલ્લે જોઈશું, કયા કયા ગ્રાઉન્ડ ક્રાઇટેરિયા પર થશે. અને અહીંયા ઘણા લોકોને એવું લાગે છે કે મેં બહુ સારો એસે લખ્યો પણ મને માર્ક્સ નથી મળ્યા. આ જોઈ લો, જીપીએસસી પહેલેથી તમને કહી દીધું છે. ફર્સ્ટ, ઓબ્ઝર્વિંગ ધી એસ્ટાબ્લિશ્ડ રૂલ્સ એન્ડ ફોર્મેટ ફોર એસે રાઇટિંગ. એક એસે કેવો હોવો જોઈએ? મેં તમને કીધું એ બધા ફીચર્સ ધરાવતો હોય તો એક સારો એસે કહેવાય, રાઈટ. These are established rule. What are the established rule? You have to understand. ઠીક છે. So more or less એસે એક લોજિકલ, સિક્વન્શિયલ, અન્ડરસ્ટેન્ડિંગ, બ્રોડ અને ન્યુટ્રલ પોઈન્ટ ઓફ વ્યૂ થી લખવામાં આવે છે, રાઈટ. મોટા ભાગના લોકોના એસેમાં જે માર્ક કપાતા હોય એ છે આ પોર્શનમાં, grammatical correctness of the expression. Now, even if you write essay in English or Gujarati, સાચું ગ્રામર અથવા તો સાચી જોડણી, બરાબર, સાચી વાક્ય રચના બહુ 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 મેટર કરે છે. પછી તમે એમ કહો મેં તો 50,000 એક્ઝામ્પલ, એટલે 50 એક્ઝામ્પલ નાખ્યા, રાઈટ, અને બહુ બધું બીજું લખ્યું અને મને માર્ક્સ નથી મળ્યા.
maybe it is because you have written a wrong grammar. ગુજરાતીમાં તમે એસે લખ્યો પણ ગુજરાતી ગ્રામર ગુજરાતી ભાષાની તમે રિસ્પેક્ટ નથી કરી, marks will be cut. Always remember, this is as good as the language paper. બરાબર, જેમ ભાષાના પેપરમાં તમારી ભૂલોના માર્ક્સ કપાશે, એમ તમારા એસેમાં ગ્રામેટિકલ કરેક્ટનેસ નહીં હોય તો માર્ક્સ કપાશે. Are you getting this? This is why we are suffering a lot. Majorly લોકો એમ કે ને મારા 30 કે 40 માર્ક આયા, 45 આયા, બરાબર, 3 એસે નથી ને મેં તો બહુ સારું લખ્યું હતું. The simple reason is because you are missing on this very key component, which is grammatical correctness. Why I'm giving so much weighted to these components? એસેમાં બીજું કંઈ આપણે શીખવાનું નથી. We have to understand this. બરાબર, એટલે બહુ લાંબા વાક્યો ના લખવા જતા. If you are writing in English, નાના short, if you are having strength, you can use any kind of thing. પણ હંમેશા આર્ગ્યુમેન્ટ્સ નાની લોજિકલ હોય, શોર્ટ એક્સપ્રેશન્સ હોય, સામેવાળો જનરલી સમજી શકે. અને the third one is originality of thought and expression. બરાબર, તમારે શું કરવાનું છે? તમારો ઓરિજિનલ આઈડિયા લખવાનો છે. અને અહીંયા પણ બહુ બધા લોકોના માર્ક્સ ઓછા આવવાનું રીઝન શું? તો કે કોઈ એસે બુક લઈ લીધી, કોઈ પબ્લિકેશનનું એસે બધા કોઈના જોઈ લીધા, ટોપરના એસા જોઈ લીધા ને બસ હવે મારા આ પ્રમાણે એક્ઝેક્ટ વર્ડ ટુ વર્ડ ઉલટી કરી આવો. બરાબર, it's not going to work because essay is essentially checking your originality. So always understand essay is about original ideas. એટલે મોટાભાગના લોકો અહીંયા પણ સેમ ભૂલ કરે છે ને એને લીધે એ લોકો 30-40 ની રેન્જમાં માર્ક્સ લાવે છે. 40-45 is okay average marks, below average marks. અને અહીંયાથી તમારી આખી ગેમ પલટાઈ જાય છે, right? So this is nothing but the given for essay component in our syllabus, and this is what we are going to do. We are going to take an essay which has been asked. આ વખતે જે પણ essay પૂછાયા હતા, we are going to look at all the essay topics asked in the recent GPSC UPSC paper of mains, and then we have to validate. ચલો જો, અને હા, આપણે સબ્જેક્ટ એરિયા તો જોવાના જ રહી ગયા. કયા કયા એરિયામાં તમને જોવા મળશે? So see, these are the areas. Current affairs, of course, socio-political, પોલિટી પર એકાદ આવશે, ઇકોનોમી પર એકાદ આવશે, એન્વાયરમેન્ટ પર આવશે, કલ્ચરલ પર આવશે, સિવિક અવેરનેસ અને રિફ્લેક્ટેડ. તો મારા હિસાબે એન્વાયરમેન્ટ સાયન્સ પર એક બે ટોપિક આવશે. બરાબર, એન્વાયરમેન્ટ પર તો હશે જ હશે, સાયન્સ પર હશે જ, ઇકોનોમી પર બી હશે જ, બરાબર, સોશિયલ આસ્પેક્ટ પર બી હશે જ, ફિલોસોફી પર કોટ બી આપ્યા જ હશે, રાઈટ? સો ધીઝ આર ગોઈંગ ટુ બી ધી ટાર્ગેટ એરિયાઝ જ્યાં તમને એસે જોવા મળશે. ઠીક છે, ચાલો હવે અહીંયા આપણે ફટાફટ ટોપિક સમજી લઈએ ને પછી એક ટોપિકને આઈડિયલી તમે કઈ રીતે ગ્રાઇન્ડ કરો એ લઈ લઈએ. બરાબર, જો जंगल सभ्यताओं से पहले आते हैं और रेगिस्तान उनके बाद आते हैं. बराबर, नाउ दिस इज एन एक्सीलेंट एनवायरमेंटल टॉपिक which tells about the human problems, कि भाई what humans has done, and one thing, and second is कि civilization is all about humans or our methodology. કોઈ પણ જ્યારે ઓર્ગેનિઝમ છે, હું હ્યુમન ઓર્ગેનિઝમ જ કહીશ, એ જ્યારે પોતે ફ્લરિશ થાય એની પહેલા ફોરેસ્ટ હોય છે, મતલબ જંગલ, મતલબ કે નેચર પ્રિવેલ્સ, then there is a development of civilization. If any one organism flourishes, it essentially destroys the forest. અહીંયા સિમ્બોલ છે, ખાલી ફોરેસ્ટ નું નહીં, એક મેટાફોર છે. ઓબ્વિયસ મીનિંગ તો છે જ કે જંગલ, then civilization, and eventually civilization જ્યારે બધું જ એક્સપ્લોઇટ કરી નાખે, it forms to desert. Desert is scarcity, and desert is destruction, desert is loss of environment. બરાબર, so it essentially talks about the enriched environment to leading to civilizations, and civilizations essentially bringing the deserts or complete destruction. And you have to again here take it a positive approach. Negative approach માં તમે આખું સમજાવશો, હ્યુમનને બ્લેમ કરશો, and how we can repair this, right? તો બહુ ક્લાસિક એસે છે. Second, the empires of future will be the empires of future will be the empires of mind. भविष्य के जो साम्राज्य होंगे वो मस्तिष्क की साम्राज्य होंगे. मतलब the upcoming era, the empires of future, હવેના લેવલમાં જે રૂલ કરશે, જે રૂલર્સ આવશે, જે લોકો વિન કરશે, they will not be the wars તલવારથી કે એ બધાથી ન્યુક્લિયર વેપન્સ, no. The empires will be the empires of mind. આનો એક મેટાફોર, નોર્મલ મિનિંગ નીકળે, નોર્મલ વોરની વાત કરો, નોર્મલ ફિઝિકલ વર્લ્ડની વાત કરો, and then you can talk into the inner meaning.
બરાબર, વિચ ઇઝ ધી ફ્યુચર એમ્પાયર આપણે પોતાનું સસ્ટેન કરવું છે. ઇવન યુ આર ટોકિંગ અબાઉટ યોર સેલ્ફ. તમારે જો પોતાની અંદર પોતાનું જોવું હોય, સ્પિરિચ્યુઅલ આસ્પેક્ટ તમે લઈ શકો, સેલ્ફ આસ્પેક્ટ લઈ શકો, અને એક નવું જ ડાયમેન્શન તમને વાપરી શકો, રાઈટ? So two three things are there. This essay we have already written. So there is no path of happiness. Happiness is the path. Fourth, doubter is a true man of science. મેં તમને કીધું સાયન્સ લોજિકલ રેશનાલિટી પર આ ટોપિક છે. So જો I think I can write on any of these four essays. આપણે એકાદ પર હમણાં ડિસ્કસ કરીશું, but let us look at the other four essays which is asked. Social media is triggering the fear of missing out, જેને આપણે FOMO કહીએ છીએ. બરાબર, FOMO, fear of missing out amongst the youth, precipitating the depressions and loneliness. બરાબર, કે જ્યારે સોશિયલ મીડિયા વધે ને તો લોકોને શું થાય, હે હું રહી ગયો તો, જેને લીધે એમનામાં, ઓહો કેટલું અઘરું હિન્દી છે, અવસાદ, દુઃખ, દર્દ, ડિપ્રેશન. બરાબર, અવસાદ અને અકેલાપન જોવા મળે છે. So essentially we are all facing this. લોકો એકાદ જણે કર્યું, હું ના કરું, and this is talk about very general. So you can see UPSC ના ટોપિક પણ બહુ જનરલ આપણી વચ્ચેથી આવેલા છે, and looks quite likely કે એની સમાન વસ્તુ આવી શકે. Nearly all men can stand adversity, but to test the character, give him power. This is a famous quote, and you can write a lot of things. બહુ બધા philosophers ને આજે કીધું તમે quote હંમેશા પૂછાય. So this is very easy one, very great one. કે ભાઈ મારી જોડે કોઈ પાવર નથી. For example, when I was nobody, when I just was a marketing manager, or I was somebody else who cannot exercise any power, if I remain good, there is nothing great. કે ભાઈ મારાથી આમ તો કશું થાય એવું નથી. But what if you made me in a position of power? બરાબર, તમારે જો વ્યક્તિનું કેરેક્ટર ચેક કરવું છે તો તમે એને પાવર આપો, એને પોઝિશન આપો, એન્ડ યુ વિલ સી. તમે જોવું હશે કે તમે આ વાક્ય બહુ બધી વાર સાંભળ્યું હશે કે ભાઈ હા બહુ મોટા અધિકારી બની ગયા, બહુ મોટા પૈસાવાળા બની ગયા એટલે અમને ભાવ નથી આપતા. એન્ડ યુ માઇટ એકચ્યુઅલી સી ધેટ હેપનિંગ. સો ઇટ ઇઝ વોટ, કે જ્યારે પાવર આવે છે તો પાવર એક એરોગન્સ લાવે, એક ઈગો લાવે, ને એને લીધે તમે પોતાની સિમ્પ્લિસિટી, પોતાની આઈડેન્ટિટીને લૂઝ કરી શકો. Then વ્યાપક, all ideas having the large consequences are always simple. એટલે જે પણ વિચાર છે કે જેનો આઈડિયા, આઉટકમ, consequences બહુ લાર્જ હોય, પણ the ideas are always simple. There are very simple ideas which leads to great things. And this is the essay, if I were to choose, this looks to be much more likely. અહીંયા તમે બધા જ ડાયમેન્શન લઈ શકો. તમે ફિઝિકલ વર્લ્ડમાં એપલનું લઈ શકો, તમે લાર્જ સ્કેલ વર્લ્ડમાં અમેરિકાના આઈડિયાથી ચાલુ કરી શકો, ઇફ યુ કેન રિલેટ ઇટ. બરાબર, તમે ઇન્ડિવિજ્યુઅલના લેવલે લઈ શકો, તમે ગ્રોથ લેવલે લઈ શકો, તમે કલ્ચરના લેવલે લઈ શકો, તમે સોસાયટીના લેવલે લઈ શકો. બહુ n number of directions here you can take. So again, a very general and very excellent topic. And last one, the cost of being wrong is less than the cost of doing nothing. बराबर, गलत होने की कीमत कुछ ना करने की कीमत से तो कमी होती है. मतलब if you are doing wrong, it's okay, but if you are doing nothing, well, it's a worst thing you can do. કહેવાય ને કે ના મામા કરતા કાણો મામો સારો, right? More or less એ કહેવતની આજુબાજુ છે. And this is also general topic. If I would have to write, I would write something like this, but any of these topics is good enough. સો આઈ થિંક કે એસેના ટોપિક જો યુપીએસસી પણ આ પ્રમાણે પૂછતા હોય, જો એકે ટોપિક એવા નથી કે જે કોઈ વ્યક્તિ ન લખી શકે. આઈ થિંક ઓલ ઓફ યુ, each and every one of you who is preparing for the civil services can write on these topics, right? Agree? But the problem is how to write. And let us jump into the fast forward methodology. કોઈ પણ એસે છે એના ત્રણ પાર્ટ હોય: intro, body, and conclusion. Now I'll be talking about the essay paper, which is 150 marks, giving 3 essays, that is 50 marks, that is around 8 to 12 pages. I was writing around 10 pages. બરાબર, તો હું 10 પેજની આજુબાજુના એસે લખતો હતો. એ પ્રમાણે હું તમને કોમ્પોઝિશન કહું છું. મારા એસેનું ઇન્ટ્રોડક્શન જનરલી એક પેજ અને આજુબાજુ, maybe 70% of the first page, or in some cases has gone up to 1.25% of the page. બરાબર, પણ ઇન્ટ્રોડક્શનમાંથી હું આખા ટોપિકને બહુ બ્રોડલી ઇન્ટ્રોડ્યુસ કરું. Then there is a body. Body is the all bitten part. બરાબર, મતલબ પેજ નંબર 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 ના લાસ્ટ પોર્શન થી હાફ થી ચાલુ કરી અને અહીંયા આટલે સુધી હું લખું જનરલી. So one page around I will be writing about
conclusions. Right, so this is my proportion. I used to write like this. So વચ્ચેની બોડી ભરવા માટે તમારી જોડે 1 2 3 4 5 6 7 અને અરાઉન્ડ અડધું અડધું એટલે 7 પેજીસ તમારી જોડે આખા આવશે, જેમાં તમારે તમારો આખો લોજિકલ આઈડિયા બિલ્ડ કરવાનો છે, બરાબર, આર્ગ્યુમેન્ટ્સ આપીને, and in the end you have to conclude. હવે એસેમાં ઘણીવાર લોકોને એ પ્રોબ્લેમ થઈ છે કે બહુ બધું લાંબો એસે લખો કઈ રીતે. ધ ક્વેશ્ચન શુડ બી એકચ્યુઅલી ઇન્વર્સ. એસેને નાનો લખવો બહુ અઘરો છે. Essay is what? Essay is, I have told you again and again, મારા ઘણા બધા સેશન્સ પણ છે. So we are not going to deep much dive into them. But એક વસ્તુ તમે સમજો, એસેમાં શું છે, કોઈ પણ એક આઈડિયા હશે, કોઈ પણ એક કોન્સેપ્ટ હશે, કોઈ પણ એક વિચાર હશે, કોઈ પણ એક થોટ હશે, કોઈ પણ એક કન્ડિશન હશે, એ તમને આપવામાં આવી હશે. And એને you have to ask different questions, different dimensions, and try to address those dimensions. That's it. બરાબર. ક્વેશ્ચન તમે એને who, what, why, how, જેટલા તમને આવડે બધા પ્રશ્નો પૂછો અને એ પ્રશ્નોનું એક લિસ્ટ બનાવો. બરાબર, પ્રશ્નોથી એક લોજિકલી જાઓ, કેમ આપણે ઇન્વેસ્ટિગેશનમાં જઈએ, એક વસ્તુ લીડ્સ ટુ બીજી વસ્તુ, બીજી વસ્તુ લીડ્સ ટુ ત્રીજી વસ્તુ, હંમેશા એ રીતે લોજિકલી તમે ક્વેશ્ચનમાં પણ લઈ આવો. રાઈટ, હમણાં હું એક્ઝામ્પલ પણ આપું, મેં ઘણા બધા એસેના એક્ઝામ્પલ પણ આપેલા છે. Even if you will just watch that, that will be sufficient. So first things is about preparing a question. Then એ ક્વેશ્ચન જ તમને આખું એનું બોડી ફોર્મેટ આપી દેશે. બરાબર, એની અંદર તમારા એસેમાં શું હોવું જોઈએ, તમારા બધા જ જે ક્વેશ્ચન છે, જે તમને એસે લખતી વખતે આયા, એના આન્સર્સ કે એના સોલ્યુશન ઇઝ નથિંગ બટ યોર એસે. રાઈટ, સો એસેની અંદર તમારા બહુ બધા સવાલ, એ સવાલની આજુબાજુ તમારી બહુ બધી આર્ગ્યુમેન્ટ્સ એના આન્સરમાં, અને એ આર્ગ્યુમેન્ટ્સને જસ્ટિફાઈ કરવા માટે તમારા એક્ઝામ્પલ્સ. બરાબર, સો વોટ આર ધ ડાયમેન્શન્સ ઓર મેથોડોલોજી યુ કેન આસ્ક. યુ કેન ઓલવેઝ રિમેમ્બર ધ સિલેબસ. અને એક તો તમને ડાયમેન્શન મળી ગયા. કયા કયા? તો કે ભાઈ હિસ્ટ્રી હોય, જીઓગ્રાફી હોય, બરાબર, ઇકોનોમી હોય, પોલિટી હોય, સોશિયલ હોય, બરાબર, ઇન્ટરનેશનલ ઇમ્પેક્ટ હોય, કરંટ ઇશ્યુઝ હોય, તો આ બધા જ સિલેબસ પ્રમાણેના તમે ડાયમેન્શન્સ આમાં એડ કરી શકો. ઇથિક્સ હોય, રાઈટ, પોલિટિકલ પબ્લિક એડમિનિસ્ટ્રેશન હોય. સો ધીસ ડિપેન્ડિંગ ઓન ધ ટોપિક તમને આ ડાયમેન્શન્સ તો મળશે જ. બરાબર, બીજું એક આવે છે જેને ટેમ્પોરલ ડાયમેન્શન કહીએ. ટાઈમ પ્રમાણે, કે ભાઈ વન્સ અપોન અ ટાઈમ, આદિમાનવના ટાઈમમાં ને ભૂતકાળમાં ને પછી અત્યારે ને નિયર ફ્યુચરમાં ને ફ્યુચર ફ્યુચરમાં. બરાબર, તો ધીસ ઇઝ અ ટેમ્પોરલ ડાયમેન્શન. જ્યારે કોઈ વસ્તુ પહેલાથી થતી આવી હોય અને એની કમ્પેરિઝન હોય, જેમ કે ફોરેસ્ટ વાળો ટોપિક છે, તો એમાં ટેમ્પોરલ ડાયમેન્શન્સ તો હોવું જ જોઈએ. સાથે સાથે મલ્ટિપલ ડાયમેન્શન્સને પણ તમે એડ કરી શકો. એન્ડ ધ થર્ડ વન which is again essential is from co-centric, from smaller to individual to family to society to state or nation to world to universe and again spiritual. Right, so individual થી deeper જવાય, individual થી બહાર કરીને આખા યુનિવર્સ સુધી જવાય. So these are the few dimensions or directions which you can take. General direction છે જે તમે તમારી રીતે વાપરી શકો. Right, and you can see many of the things you can ask like this. ચલો, કયો ટોપિક લેવો છે? You can give me any suggestion. I will talk about that in just a minute. Fast forward. કયા ટોપિક પર વાત કરીશ? Only in one topic I'll be able to give some questions. Right, fast, 1 2 3 જલ્દી. ટોપિક નંબર અહીંયા 3 પર તો ઓલરેડી વાત થઈ ગઈ છે. On this there is already a whole discussion done by me. There is already a video available. Watch that. Let us take some topic from this here. આમાંથી કયો નંબર? 5 6 7 8. Fastest finger, fast. I think 5. Okay, so let's just talk about 5. Okay, chalo. Social media is triggering the fear of missing out amongst the youth, precipitating depression and loneliness. This is a very excellent topic. આની પર ઘણું બધું easily લખી શકાય. પહેલા તો જો તમારે બહુ બધા what છે અહીંયા. What is social media? What is being social? What is fear of missing out? What is essentially fear? Why people feel પછી આપણે હજી પહેલા what જ પૂછીએ. What is depression? How it comes? What is loneliness? Why this matters? Right, તો આ બધા તો સિમ્પલ what થયા. હવે why લગાવો. Why social media is popular? Why or how social media is triggering this component? બરાબર, આ બોડીમાં આવી જશે. બરાબર, તમારો મેઇન બોડી શું છે? જો તમારે હંમેશા એક ચાર્ટ બનાવવાનો.
એક છે સોશિયલ મીડિયા. તો સોશિયલ મીડિયામાં શું આવે? પહેલા વોટ ઇઝ સોશિયલ મીડિયા, એમાં શું આવે? વોટ, બરાબર, એમાં કઈ કઈ વસ્તુ આવે? હાઉ મેની વેઝ આર ધેર, હાઉ મચ ઇટ ઇઝ ઇન્વોલ્વ ઇન ટુ અવર લાઈફ, કેટલી હદે ઇન્ગ્રેન્ડ છે, હાઉ મચ ટાઈમ, હાઉ મચ શેર ઇટ ટેક્સ. તો આ બધા સવાલોને તમે સોશિયલ મીડિયાને જસ્ટિફાઈ કરો ત્યારે મૂકો. ફર્સ્ટ થિંગ. Second thing is understanding the second word, which is depression, loneliness. Barabar, and it's talking about youth. So you have to relate what is youth, what is the definition of youth, why youth is more attracted to social media, because this is first link. Fear of missing out is triggered among youth. So you have to first establish if social media is more relevant to youth. When it is more relevant to youth, then there will be a fear. When why it is fear? Barabar, why fear of missing out comes? So fear of missing out comes to fear of missing out is actually a symptom. Actually, there is a deeper sense. Why? What people feels is connectedness. Connectedness પણ લોકોને ઘણીવાર શો ઓફ આવે અને એકબીજાને બતાવવું હોય, and then there is a comparison and then there is a further deviation. બરાબર, જ્યારે પોતાની ફાઇનાન્શિયલ એબિલિટી ની બધા બેક ના થાય તો એને લીધે ઇવેન્ચ્યુઅલી તમારે ડિપ્રેશન અને લોનલીનેસ પછી આગળ વધો. સો તમારે પછી બીજા બધા સવાલ પૂછવા પડે. Right, you have to ask, okay, what is the fear of missing out? Why fear of missing out happens? Who faces fear of missing out? Is this only the youth? Okay, not only the youth, બધાને આવે. પણ why youth are the most uh, of affected individuals among the whole social strata? દરેક એજ ગ્રુપમાંથી youth પર જ કેમ અસર આવે? Now, why it leads to depression? What is the causes of depression? Why depression comes? Depression na kaya kaya causes of it. One of the causes the fear of missing out. Why this cause becomes much more prominent? What is loneliness? How loneliness is associated with the social media and fear of missing out? Then you can go for further trends, dimensions, some examples. Then you can correlate some cases, psychological issues, suicides, murders, depressions, and blackmailing, and all sort of things. Right? તો તમે જો અહીંયાથી ખાલી તમે આની ડીપર સેન્સમાં જશો ને તો તમને ઘણું બધું મળશે. ધેન અગેન પૂછ્યું નથી પણ અહીંયા તમારે સોલ્યુશન પણ આપી દેવાનું. So what is the way out? What youth should do? What a country should do? What a society should do? So અહીંયા તમે ઇન્ડિવિજ્યુઅલ થી એક તો સોસાયટી બાજુ જાઓ, બરાબર, કન્ટ્રી બાજુ જાઓ, એક લો ની મદદથી તમે હેલ્પ કરો, થોડા સાયકોલોજીકલ કન્સલ્ટેશન થી તમે હેલ્પ કરી શકો. How fear of missing out is affecting not just an individual but is breaking the family, breaking the society, breaking the systems, બરાબર, and triggering the economic aspects and બધી જ વસ્તુઓને તમે લઈ જાઓ. You can write a wonderful, beautiful essay on this topic. Are you getting this? સમજાય છે? So it's all about asking various questions. And of course, my favorite method is all those who know, I always created stories. So I will just say, create a story. બરાબર, આમાં જો સ્ટોરી બનાવી હોય તો બહુ સિમ્પલ બનાવે. ચલો હું એક સિમ્પલ સ્ટોરી બનાવું. બરાબર, રામ. બરાબર, રામ કે રામ અથવા તો કોઈ એક્સ કેરેક્ટર ગમે તે નામ તમને ગમે એ લઈ લો કે ભાઈ એક્સ પર્સન હતો અને વન્સ અપોન અ ટાઈમ મારી મેથોડોલોજી હતી. વન્સ અપોન અ ટાઈમ જો હું બોલતો હોય તો બ્રેકેટમાં બોલી બીજો નોટ ઇન મુંબઈ. બરાબર, પણ લખતી વખતે જનરલી બહુ રિસ્ક નહીં લેવાના, હ્યુમર કરવાના અનનેસેસરી. બરાબર, વન્સ અપોન અ ટાઈમ ઇન અ city there was a rich kid. He was a very popular, barabar, and he had all the means and amenities and everything, barabar. But he was so alone. He had so-called so many friends, but still the loneliness wouldn't leave. બરાબર, હું એનો આમ કેસ સ્ટડી બતાવીશ. એમ થોડો ઓલો નહીં આપણે તમારે પાસે નહીં પૈસા બંગલા ગાડી બધું જ આપી દેવાનું. બરાબર, અથવા તેનું નામ જ રાખી દઉં, વિજય દીનાનાથ ચૌહાણ. There was a boy named Vijay Dinanath Chauhan. Right, he had everything, money, lavish, even his friends also, and his mother also. Yet he was depressed and loneliness, and so that it increasing, and one day it eventually collapses. He was triggered out, taken to the hospital, and suddenly it was discovered that, oh, the real issue was there was a word he was feeling. So the psychologists, when they told the parents that he's suffering from FOMO, the parents were rich, but they were not aware of this, and then they communicated. સમજાય છે? આ રીતે એક ઇન્ટરેસ્ટ બિલ્ડ કરો અને છેલ્લે જ્યારે કન્ક્લુઝન આપો તો ફરી પાછા આપણે વિજય દીનાનાથ ચૌહાણને રિકોલ કરવાનો. બરાબર, એને ક્યોર કરી દેવાનો. સમજાય છે? કે જેનાથી એની લોનલીનેસ અને એની એન્ઝાયટી, ડિપ્રેશન બધું જતું રહે.
અને સુખ સમૃદ્ધિ, હા હા હા, ચારે બાજુ છવાઈ જાય. A sort of environment you can create. ઠીક છે. So this is how you can create a story which is engaging, interesting, સામેવાળાને મજા આવે, and you will gain good marks. Right? Always just remember one word. This is my last word for these essays. અને દરેક આન્સર માટે પ્લીઝ એક્ઝામિનર પર દયા કરજો. એક્ઝામિનર સાહેબ કે મેડમ જે હશે એમણે આપણી ઉપર એટલીસ્ટ 500 1000, આ વખતે તો 10,000 પેપર છે, મે બી 300 400 500 માં પેપર ચેક કર્યા પછી તમારો પેપર વાંચતા હશે. અને એસે એક મૌલિક વસ્તુ છે, એમાં જો કોઈ બુકનો ગોખેલો એસે તમે લખ્યો તો સિરિયસલી ટ્રસ્ટ મી, આ સ્કૂલ નથી. એન્ડ યુ વિલ ફીલ કે મેં બધું જ લખ્યું તો પણ મને માર્ક્સ નથી આવ્યા, બીકોઝ યુ હેવ રિટન સમથિંગ વિચ ઇઝ નોટ યોર ઓરિજિનલ. અને આ લોકોએ ક્રાઇટેરિયામાં પણ લખ્યું છે ઓરિજિનલ વેલ આર્ગ્યુડ એસે લખજો, મસ્ત લખજો, મજા કરજો. યુ શુડ લવ યોર ઓન એસે. અને આઈડિયલી તમારો ગોલ શું હોવો જોઈએ કે એસે નું પેપર હું મંગાવીને રાખીશ, એટલે બીજા પેપર ભલે મંગાવું કે ના મંગાવું, એસે નું પેપર વિલ બીકમ અ મોન્યુમેન્ટ ફોર મી. બરાબર? અને એ મારા માટે યાદગાર રહેશે. એક સાહિત્ય લખીને આવો, એક પીસ ઓફ આર્ટ લખીને આવો, એક માસ્ટરપીસ લખીને આવો, એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. Right? And I hope my this session has helped you out. So with this, we conclude today's recording. Keep learning, keep enjoying, write a great paper. અને આવું સરસ પેપર પોતાના માટે પણ યાદગીરી માટે રાખો એવી શુભેચ્છાઓ. Result is a byproduct, it will come. ઠીક છે? So keep learning, keep enjoying. Bye bye. Take care.